હેલો ફ્રેન્ડ્સ, નોલેજ ડાયરીમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું નાઉનની એક્સરસાઇઝ, જે અવારનવાર પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે હજુ સુધી અમારો આગળનો વિડીયો જોયો ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરો અને જોઈ શકો છો અમારો આગળનો વિડીયો, જેથી તમને આ આગળના એક્ઝામ્પલ સમજવા ખૂબ જ સરળ બને. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા વિડીયોની માહિતી અવારનવાર મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. એબ્સ્ટ્રેક્ટ નાઉન. ગયા લેક્ચરમાં આપણે જોયેલું કે એબ્સ્ટ્રેક્ટ નાઉન કોને કહેવાય. એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે ભાવવાચક નામ. જે નામને આપણે જોઈ નથી શકતા, પરંતુ આપણે શું કરી શકતા હોય, ફીલ કરી શકતા હોય, અનુભવ કરી શકતા હોય, એ માટે જે નાઉન ઉપયોગી છે એને કહેવાય એબ્સ્ટ્રેક્ટ નાઉન. તો અહીં આપેલું છે તમને કે એબ્સ્ટ્રેક્ટ નાઉનના અગત્યના એક્ઝામ્પલ તમને અહીં આપેલા છે. તો શરૂ કરીએ વિગતવાર એક્ઝામ્પલ. એક્શન. એક્શન એટલે ક્રિયા. અરોમા એટલે સુગંધ. એવરેજ એટલે સરેરાશ. એડવેન્ચર એટલે સાહસ. અવરનેસ સજાગતા. બ્યુટી એટલે સુંદરતા. બિટરનેસ એટલે કડવાશ. બિલીફ માન્યતા. બ્યુટિલિટી એટલે જંગલીપણું. બ્રેવરી બહાદુરી. ચોઇસ એટલે પસંદગી. ક્લિયરિટી સ્પષ્ટતા. કમ્ફર્ટ એટલે સુખ સગવડ. વિદ્યાર્થી મિત્રો, જ્યાં જેટલા પણ તમને અહીં એક્ઝામ્પલ આપેલા છે તે એક્ઝામ્પલને આપણે જોઈ નથી શકતા, પરંતુ માત્ર શું કરી શકતા હોય છે, અનુભવ કરી શકતા હોય છે. તો આ જે તમને એક્ઝામ્પલ આપેલા છે તે એબ્સ્ટ્રેક્ટ નાઉનના છે અને જે અવારનવાર પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, તેથી તમે ધ્યાનપૂર્વક તેનો અભ્યાસ કરજો. કન્સેન્ટ એટલે મંજૂરી. કસ્ટમ એટલે રિવાજ. તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીં ખૂબ જ અગત્યના એક્ઝામ્પલ ઘણા બધા આપેલા છે, જે તમે શાંતિથી ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તમે જોઈ શકો છો 30 એક્ઝામ્પલ અહીં આપેલા છે અને બીજા 20 એક્ઝામ્પલ અહીંયા આપેલા છે, જેથી તમે આ વિડીયોને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં જરીક મિસ્ટેક થઈ ગઈ છે, ત્યાં 50 નહીં આવે પરંતુ 60 આવશે. તો તમે જોઈ શકો છો તમને 1 થી 60 એક્ઝામ્પલ આપેલા છે. જો તમે આ એક્ઝામ્પલનો સારી રીતે શાંતિથી રીડ કરશો તો તમને ભવિષ્યની જે આવનારી એક્ઝામ છે, કોઈ પણ એક્ઝામમાં આની બહારનો પ્રશ્ન એબ્સ્ટ્રેક્ટ નાઉનનો નહીં જાય. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનપૂર્વક તમે આનો અભ્યાસ કરજો. બીજું અગત્યનું નાઉન છે અહીંયા કલેક્ટિવ નાઉન. તે પણ એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કલેક્ટિવ નાઉન એટલે જથ્થાવાચક નામ. તેમના તમને અહીં એક્ઝામ્પલ આપેલા છે. યુઝ ફોર એનિમલ માટે કે એનિમલ માટે જથ્થા દર્શાવવા હોય તો કયા કયા શબ્દોનો ઉપયોગ થાય છે તે પણ તમને અહીં આપેલો છે. તમે જોઈ શકો છો. કેચ ઓફ ફિશ એટલે કેચ એટલે ટોળું. આર્મી ઓફ આન્ટ. ફ્લોક ઓફ બર્ડ્સ એટલે કે અહીં બહુવચનમાં જથ્થો એક બે ન હોય પરંતુ સમૂહ હોય એટલે આખું જથ્થો હોય. તો આ દરેક એક્ઝામ્પલ તમને બહુવચનમાં આપેલા છે. તો તમે જોઈ શકો છો કે યુઝ ફોર એનિમલ એટલે કે એનિમલ માટે તમારે કલેક્ટિવ નાઉનનો ઉપયોગ કઈ રીતે થાય તે તમને અહીં એક્ઝામ્પલ આપેલા છે. તો તમે ધ્યાનપૂર્વક તમને જોઈ શકો છો. બીજું તમને અહીં આપેલું છે કે યુઝ ફોર પીપલ, કે ભાઈ પીપલને તમારે જથ્થામાં દર્શાવવા હોય તો કઈ રીતે તમે દર્શાવી શકો છો તેના પણ તમને એક્ઝામ્પલ આપેલા છે. તમે જોઈ શકો છો કે અ બોર્ડ ઓફ ડાયરેક્ટર એટલે કે ડાયરેક્ટરોનું એક જૂથ. અ પેનલ ઓફ એક્સપર્ટ એટલે કે એક્સપર્ટનું ગ્રુપ. અ ગ્રુપ ઓફ ડાન્સરનું ગ્રુપ. અહીં તમને ઘણા બધા એક્ઝામ્પલ આપેલા છે, તે પણ તમે શાંતિપૂર્વક જોઈ શકો છો. અને થર્ડ તમને આપેલું છે કે યુઝ ઓફ થિંગ્સ એટલે કે વસ્તુઓ માટે તમે કલેક્ટિવ નાઉન દર્શાવવું હોય તો તમે કઈ રીતે દર્શાવી શકો છો તે પણ તમને એક્ઝામ્પલ આપેલા છે. તમે જોઈ શકો છો. અ ગેલેક્સી ઓફ સ્ટાર્સ એટલે કે સ્ટારોનું જૂથ. ગેલેક્સી એટલે કે જૂથ સ્ટારોનું. અ ફ્લીટ ઓફ ટ્રીઓનો સમૂહ. અ સ્ટ્રિંગ ઓફ પિયરલ્સ એટલે કે પિયરલ્સનો આખો સમૂહ. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ વસ્તુને દર્શાવવો હોય તો વસ્તુને દર્શાવવા માટે કયા કયા વર્ડ્સનો ઉપયોગ થાય છે તે તમને અહીં દર્શાવવામાં આવેલો છે. અહીં આપેલા બે જે નાઉન છે, કલેક્ટિવ નાઉન અને તમે ઉપર જોઈ શકો છો એબ્સ્ટ્રેક્ટ નાઉન. તો આ બંને એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આ બે નાઉનનો શાંતિપૂર્વક અભ્યાસ કરશો તો આની બહારનો એક પણ પ્રશ્ન કોઈ પણ એક્ઝામમાં જશે નહીં. તો તમે જોઈ શકો છો અને શાંતિપૂર્વક અભ્યાસ કરી શકો છો. જો તમે અમારો આગળનો વિડીયો પણ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને તે વિડીયો પણ જોઈ શકો છો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરો અને તમારા મિત્ર સુધી શેર કરો, જેથી અમારા વિડીયોની અવારનવાર માહિતી તમને પણ મળતી રહે અને તમારા મિત્રોને પણ મળતી રહે. થેન્ક યુ ફોર વોચિંગ.